સપ્ટેમ્બરમાં બાઇક પર જઈ રહેલા યુવાન ઉપર હુમલા કરવાના બનાવમાં સંડોવાયેલા માથાભારે તત્વ ચાર્મિસ કાર સાથે કુલ 5 યુવકોની સિટી પોલીસે ધરપકડ કરી હતી. બનાવ 26મીના રોજ એમજી રોડ ખાતેથી બાઇક લઈ જરુદ્દીન યુસુફ પટેલ પસાર થઈ રહ્યો હતો. તે સમયે ચાર્મિસ ગોવિંદ ઉર્ફે ગટ્ટુ કહાર અને 4 ઇસમો મળી રોક્યા હતા અને તેને બોથળ પદાર્થ વડે માર માર્યો હતો. તે સંદર્ભે આજ રોજ પોલીસે ઓળખ પરેડ માટે કોર્ટમાં રિમાન્ડ માંગતા રિમાન્ડ નામંજૂર થયા હતા. જ્યારે ઓળખ પરેડ માટે લવાતા આરોપીઓને માથું ઢાંકી લવાતા હોય છે. કાયદાની જોગવાઈઓ જોતા ઓળખ પરેડના જ્યારે વિષય આવે તો પોલીસે જે કોઈ આરોપીઓ હોય એને મોડું ઢાંકીને નામદાર કોર્ટમાં લાવવા પડે, આ કાયદાની જોગવાઈ છે. એક તરફ પોલીસ રિમાન્ડ માગે છે, ઓળખ પરેડના મુદ્દે નામદાર કોર્ટે રિમાન્ડ નામંજૂર કર્યા, આરોપીને ખુલ્લેઆમ લાવવામાં આવે અને પછી કોર્ટમાં રજૂ કરવામાં આવે એમાં રિમાન્ડ ના મળી શકે. આ ધ્યાનમાં રાખી નામદાર કોર્ટે રિમાન્ડ નામંજૂર કર્યા છે. અને એટલું જ નહીં, નીચે લાયા પછી પણ 20 મિનિટ સુધી આરોપીઓ ખુલ્લેઆમ ઊભા રહે તો ઓળખ પરેડના નોર્મ્સ ક્યાં ગયા? એટલે આ જોતા એવું ધ્યાનમાં લાગે છે કે પોલીસના મનમાં એ રીતે ચાલી રહ્યું છે, આ કોઈ સંજોગોમાં ચાલે નહીં. ન્યાયતંત્ર આ બાબતે ધ્યાન આપે જ છે અને કાયદાની જે પરિભાષા છે એ પરિભાષાનો લાભ બધાને મળવો જ જોઈએ, આવું મારું સ્પષ્ટ માનું. ખાનગી ફાઇનાન્સ કંપનીમાં ફિલ્ડ કોઓર્ડિનેટર તરીકે માધવી સિંધેને અકસ્માત નડતા 2 લાખ